મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે યોજાયેલ શસ્ત્ર પ્રદર્શનની મુલાકાત લીધી. ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી પાટણ ખાતે થઈ રહી છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે આયોજિત શસ્ત્ર પ્રદર્શનની મુલાકાત લીધી હતી. નિદર્શનમાં મુકાયેલ શસ્ત્રોનું મુખ્યમંત્રીશ્રીએ રસપૂર્વક નિરીક્ષણ કરી સૈન્યના અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. પાટણના નાગરિકો સૈન્યના શસ્ત્રોથી અવગત થાય તેમજ રાષ્ટ્રભાવના વિકસે તે માટે આ પ્રદર્શન આયોજન કરાયું છે, જેમાં બીએસએફ અને પોલીસ દ્વારા અત્યાધુનિક શસ્ત્રો પ્રદર્શન મૂકવામાં આવ્યા છે. કમલેશ પટેલ, ટીઓબી ન્યૂઝ ગુજરાતી, પાટણ.